નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે એકદમ નવી, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી લઈને આવી છું. આ પારંપરિક રેસીપી તો ગામડામાં ઘઉંની સિઝનમાં બનતી જ હોય છે, પણ તમારામાંથી ભાગ્યે જ કોઈએ ખાધી હોય તેવું બની શકે. તો આ રેસીપી એટલે કે ઘઉંનો પોંક કેવા પ્રકારના ઘઉંમાંથી બને છે એ હું તમને આ વિડીયોમાં જણાવીશ. અને એના માટે આપણે જઈશું વાડી ઉપર. અહીંયા હું મારી વાડી ઉપર આવી છું અને આપણને પોંક બનાવવા માટે જે પ્રકારના ઘઉં જોઈતા હશે તે આપણે અહીંયાથી લઈ લઈશું. આપણે એકદમ પાકા થઈ ગયેલા ઘઉં નથી લેવાના. અહીંયા આછા લીલાશ પડતા અને પીળાશ પડતા જે ઘઉંના છોડ હોય છે તે જ આપણે લેવાના છે પોંક બનાવવા માટે. જેના માટે મારા દાદી અહીંયા મારી સાથે આવ્યા છે. આ રીતે આપણે ઘઉંની જે ઉંબી હોય છે તેની સાથે આપણે ઘઉંની દાંડી બંને લેવાની છે. એ દાંડી આગળ શું કામમાં આવશે એ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો તમે મારો આ વિડીયો છેલ્લે સુધી પૂરેપૂરો જોજો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ઘઉંની સાથે સાથે ચીલની ભાજી પણ દેખાઈ રહી છે. ઘણા લોકો એનો પણ ઉપયોગ કરતા હોય છે. અહીંયા આપણે પોંક માટેના ઘઉંની પસંદગી કરી લીધી છે. જેવું કે મેં તમને કહ્યું, અહીંયા ચીલની ભાજી પણ દેખાઈ રહી છે. તો તમે ચીલની ભાજીનો ઉપયોગ કરી અને ચીલની ભાજીનું શાક, ચીલની ભાજીના થેપલા, ચીલની ભાજીના ગોટા એવી નવી નવી આઈટમો પણ બનાવી શકો. તો મિત્રો, આ મારા સરસ મજાના ઘઉં છે. તો ચાલો હવે આપણે ઘઉંનો પોંક પાડીએ. આ ઘઉંની જે ઉંબી છે તેને આપણે ડાયરેક્ટ પણ ચૂલામાં શેકી શકીએ છીએ, પણ એ શેકાય એટલે એ ચૂલામાં પડી ન જાય તેના માટે આપણે એને ગૂંથી લઈશું. જેના માટે આપણે ઘઉંની ત્રણ ઉંબીઓ લઈશું અને એને આ રીતે ગૂંથતા જઈશું. તમે જોઈ શકો છો મારા દાદી અહીંયા ગૂંથી રહ્યા છે. આ રીતે આપણે ગૂંથવાનું છે. મિત્રો, ઘઉંનો દાણો પાકટ ના થયા હોવાથી, દૂધિયો દાણો હોવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, જે પૌષ્ટિક અને શરીર માટે ખૂબ જ હેલ્ધી છે. એવો પોંક આજે આપણે બનાવવાના છીએ. તો મિત્રો, તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. અત્યારે આ સિઝનમાં તમને આ પોંક બનાવવા માટે કોઈ પણ ખેડૂત પાસેથી ઘઉં મળી રહેશે. મિત્રો, જેવું કે મેં તમને પહેલાં જણાવ્યું હતું કે આપણે ઘઉંની ઉંબી સાથે લાંબી દાંડી રાખવાની છે. તેનું કારણ એ હતું કે આપણે આ રીતે એને સરસ રીતે ગૂંથી શકીએ. એટલા માટે આપણે એની દાંડી છે એ લાંબી રાખી હતી. આ રીતે આપણે ત્રણ ઘઉં લઈ અને આવી રીતે એને ગૂંથી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો આપણે બધા જ ઘઉંને ગૂંથી લીધા છે. આ રીતે નીચેથી પણ આપણે થોડા એને બાંધી લઈશું, જેથી કરીને આપણે જ્યારે એને ચૂલામાં શેકીએ ત્યારે એ હાથમાંથી છૂટા ના પડી જાય. તો મિત્રો, હવે આપણો ઘઉંનો પોંક શેકવા માટે તૈયાર છે. મિત્રો, તમે પાછળ જોઈ શકો છો તે મારા ફૂઈની ગાયો છે, જ્યાંથી અમારા માટે દૂધ અને ઘી ને છાશ ને આવતું હોય છે. અહીંયા તમે જોઈ શકો છો દેશી પપૈયું છે. અહીંયાથી ફૂઈ અમારા માટે પપૈયું મોકલાવે છે. અહીંયા સરગવો એટલે કે સેજનનું ઝાડ, મેં જે તમારી સાથે બેબી સેજનનો રેસીપી વિડીયો શેર કર્યો તેને માટે પણ શીંગો અહીંયાથી આવી હતી. હવે આપણે પોંકને આ રીતે ચૂલા ઉપર આ રીતે સરસ આપણે એને શેકી લઈશું, જેથી કરીને આપણો ઘઉંનો દાણો જે છે તે અંદરથી ચડી જાય અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. પોંક શેકતી વખતે જો ઘઉંની ઉંબીઓ નીચે પડી જાય તો આપણે એને લઈ લઈશું. હવે આપણો પોંક શેકાઈ ગયો છે. તો આપણે એક સૂપડું લઈશું અને આ રીતે પોંકને મસળી લઈશું,
જેથી કરીને જે દાણા અને કચરો જે છે એ બંને અલગ પડી જાય. જ્યાં સુધી દાણા છૂટા ના પડે ત્યાં સુધી એને હાથથી મસળતા રહીશું. પોંકને આપણે સરસ રીતે મસળી અને ચોખ્ખા કરી લઈશું અને કચરો અને દાણા બંને તેમાંથી અલગ કરી લઈશું. તમે જોઈ શકો છો મેં પોંકમાંથી કચરો અલગ કરી લીધો છે. આ રીતે સુપડાની મદદથી આપણે બધો કચરો છે એ અલગ કરી લઈશું અને ઘઉંના દાણા એટલે કે આપણો પોંક તૈયાર કરી લઈશું. તો મિત્રો તૈયાર છે આપણો ટેસ્ટી, હેલ્ધી, પારંપરિક અને પૌષ્ટિક પોંક. ઘણા લોકો આને મસાલા સાથે પણ ખાતા હોય છે, પણ મેં અહીંયા કોઈ પણ જાતનો મસાલો એડ નથી કર્યો. જો તમે આને એમને પણ ખાશો તો પણ આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો મિત્રો આ સાથે મારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને વધુમાં વધુ લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો આવજો.